હેલો ફૂડી, વેલકમ બેક ટુ માય ચેનલ. નવરાત્રિમાં કાળા ચણા, પૂરી અને સોજીના હલવાનો પ્રસાદ બનાવવામાં આવતો હોય છે. આજે આપણે ટેસ્ટી કાળા ચણા અને સોજીનો હલવો કેવી રીતે બનાવાય તે જોઈશું. ખૂબ જ ટેસ્ટી બને છે. ઘરમાં નાના મોટા સૌ કોઈને આ કોમ્બિનેશન ખૂબ જ પસંદ આવશે. તેની સાથે પૂરી પણ સર્વ કરવામાં આવે છે. જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરજો. આવી નવી રેસીપી જોવા માટે ધ ગોલ્ડન શેફ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌપ્રથમ આપણે કાળા ચણા બનાવી લઈએ. તેના માટે શું સામગ્રી જોઈશે તે જોઈ લઈએ. ચણા, ગરમ મસાલો, હળદર, મરચું, જીરું, મરી પાવડર, સંચળ, આદુ, લીલા ધાણા, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, લીલા મરચાં, મીઠું, તેલ અને પાણી. તો ચાલો આપણે ટેસ્ટી કાળા ચણા કેવી રીતે બનાવાય તે જોઈ લઈએ. 1 કપ ચણાને 6 થી 7 કલાક સુધી ગરમ પાણીમાં પલાળી લીધા છે. પલાળવાથી તે આ રીતના સરસ ફૂલી જશે. તેનું પાણી નિતારી લઈએ. કુકરમાં એડ કરીશું. પાણી એડ કરીશું. પાણી તમારે આ રીતે ચણાની ઉપર થોડું રહે તેટલા પ્રમાણમાં લેવાનું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈએ. ઢાંકણ ઢાંકી ચણાને આપણે બાફી લઈએ. ત્યાં સુધી આપણે તેમાં એડ કરવાની મસાલા પેસ્ટ બનાવી લઈએ. એક બાઉલમાં 1 ટીસ્પૂન જેટલું મરચું અને 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું અને 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર છે તે એડ કરી લઈએ. 1/2 ટીસ્પૂન જેટલું સંચળ અને 1/2 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું. સંચળ અને મરી પાવડર એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પાણી એડ કરી લઈએ. મિક્સ કરીશું. આ રીતે મસાલાને પાણીમાં એડ કરી તેની પેસ્ટ બનાવીને ઉપયોગમાં લેવાથી મસાલા છે તે બળી નહીં જાય. આ ઉપરાંત ચણા ઉપર તેનું સરસ કોટિંગ થઈ જશે. તમે જોઈ શકો છો ચણા સરસ બફાઈ ગયા છે. થોડા ચણાને આપણે આ રીતે ખાંડણીમાં લઈ લઈશું. તેને આપણે મેશ કરી લઈએ. આ રીતે થોડા બાફેલા ચણાને મેશ કરીને એડ કરવાથી મસાલાની આપણે જે પેસ્ટ બનાવી હતી તેને સરસ થિકનેસ આપશે અને મસાલા ચણા ઉપર સરસ કોટ થઈ જશે. તેથી આ સ્ટેપ તમારે જરૂરથી કરવું. એક કઢાઈમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરી લઈએ. જીરાને આપણે થોડું તતડવા દઈશું. 2 નંગ જેટલા લીલા મરચાંના આ રીતે ટુકડા કર્યા છે તે એડ કરી લઈએ. 1 ટેબલસ્પૂન જેટલું ક્રશ કરેલું આદું એડ કરીશું. 2 મિનિટ સુધી તેને આપણે શેકી લઈશું. આદુનું પ્રમાણ આ રીતે આગળ પડતું લેવાનું. તેના કારણે ચણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મસાલાની પેસ્ટ છે તે એડ કરી લઈએ. સતત મિક્સ કરતા જઈ તેને આપણે શેકી લઈશું. મસાલા બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. મસાલા સરસ શેકાઈ ગયા છે. મેશ કરેલા ચણા એડ કરી લઈએ. મિક્સ કરી લઈશું. બાફેલા ચણા એડ કરી લઈએ. મિક્સ કરીશું. તેમાં રહેલો પાણીનો ભાગ દૂર થઈ તે થોડા ડ્રાય થાય ત્યાં સુધી તેને આપણે શેકી લઈશું. 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો છે તે એડ કરી લઈએ. મિક્સ કરતા જઈ તેને આપણે 2 મિનિટ સુધી શેકી લઈએ. તમે જોઈ શકો છો મસાલાનું કોટિંગ તેના ઉપર સરસ થઈ ગયું છે. કાળા ચણા રેડી થઈ ગયા છે. ગેસ ઓફ કરી દઈશું. લીલા ધાણા છે તે એડ કરી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તે રીતના ટેસ્ટી કાળા ચણા રેડી થઈ ગયા છે. હવે આપણે સોજીનો હલવો બનાવી લઈએ.
તેના માટે શું સામગ્રી જોઈશે તે જોઈ લઈએ. ઘી, સોજી, ગોળ. અહીં મેં ગોળનો ઉપયોગ કર્યો છે. તમારે શુગર એડ કરવી હોય તો પણ કરી શકો. ગોળ, સોજી અને ઘીનું પ્રમાણ એક સરખું રાખવાનું. જે વાડકી અથવા તો કપના માપથી તમે સોજી લો તેટલા જ માપથી તમારે ઘી અને ગોળ લેવાનો. ડ્રાયફ્રૂટ, ઇલાયચી પાવડર, ચણાનો લોટ અને પાણી. ચણાનો લોટ એડ કરવો ઓપ્શનલ છે, પરંતુ તેનાથી હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ ઉપરાંત જે હલવો છે તે સરસ લીસો થશે. તો ચાલો આપણે સોજીનો હલવો કેવી રીતે બનાવાય તે જોઈ લઈએ. એક કઢાઈમાં ઘી એડ કરીશું. બધું જ ઘી તમારે એકસાથે એડ નથી કરી દેવાનું. 2 થી 3 ટેબલસ્પૂન જેટલા ઘીને આ રીતે તમારે રહેવા દેવાનું છે. તેને આપણે લાસ્ટમાં એડ કરીશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી લઈએ. ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે તળી લઈશું. તમે તમારી પસંદગી મુજબના ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. ડ્રાયફ્રૂટ તળાઈ ગયા છે. એક બાઉલમાં કાઢી લઈએ. જે વાડકીના માપથી આપણે ઘી લીધું હતું તે જ વાડકીના માપથી આપણે સોજી એડ કરીશું. 2 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ છે તે એડ કરીશું. મિક્સ કરતા જઈ શેકી લઈએ. સતત તમારે તેને મિક્સ કરતા રહેવાનું, જેથી તે બળી ન જાય. શેકાશે એટલે મિશ્રણ હળવું થઈ જશે. આ ઉપરાંત આ રીતે સોજી સરસ ફૂલી જશે. સોજી અને ચણાનો લોટ સરસ શેકાઈ ગયા છે. ગોળ એડ કરી લઈએ. જે વાડકીના માપથી આપણે સોજી લીધો છે તેટલા જ પ્રમાણમાં અહીં આપણે ગોળ એડ કર્યો છે. હલવાની સ્વીટનેસ તમારે જે મુજબની રાખવી હોય તે મુજબ ગોળ અથવા તો શુગર એડ કરવી. મિક્સ કરતા જઈ ગોળને આપણે મેલ્ટ થવા દઈશું. બીજી તરફ તમારે પાણી ગરમ કરી લેવાનું. પાણીનું પ્રમાણ તમે જેટલા પ્રમાણમાં સોજી લીધો હોય તેનું 4 ગણું લેવાનું. અહીં મેં 4 વાડકી જેટલું પાણી લીધું છે. આ રીતનું તમારે તેને સરસ ગરમ કરી લેવાનું. ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. ગરમ પાણી છે તેમાંથી અડધું પાણી એડ કરી લઈએ. મિક્સ કરી લઈશું. બાકીનું પાણી પણ આપણે એડ કરી લઈએ. આ સ્ટેજ ઉપર તમને પાણીનું પ્રમાણ વધારે લાગશે, પરંતુ સોજી પાણી એબ્ઝોર્બ કરી લેશે. લમ્સ ન રહે તે રીતે તમારે તેને મિક્સ કરવાનું. હલવાનું મિશ્રણ ઘટ થવા લાગે અને તેનું ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને આપણે શેકી લઈશું. તમે જોઈ શકો છો પહેલાં કરતાં મિશ્રણ ઘટ થઈ ગયું છે. 2 ટેબલસ્પૂન જેટલી દ્રાક્ષ છે તે એડ કરી લઈએ. 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું. ઘીમાં તળેલા કાજુ અને પિસ્તા છે તે એડ કરી લઈએ. શરૂઆતમાં આપણે જે ઘી બાકી રાખ્યું હતું તે એડ કરી લઈએ. મિક્સ કરી લઈશું. 2 થી 3 મિનિટ સુધી તેને આપણે શેકી લઈએ. સોજીનો હલવો રેડી થઈ ગયો છે. તેમાંથી ઘી પણ સરસ છૂટું પડી ગયું છે. બંને ઇન્ગ્રેડિયન્ટ્સ રેડી થઈ ગયા છે. સર્વ કરી લઈએ. હલવાને આપણે આ રીતે પડિયામાં સર્વ કરીશું. પ્લેટમાં આપણે ચણા મૂકી લઈએ. લીલા ધાણા છે તે આપણે ચણા ઉપર એડ કરી લઈએ. તો તૈયાર છે આપણા ટેસ્ટી કાળા ચણા અને ગરમા ગરમ સોજીનો હલવો. જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવી નવી રેસીપી જોવા માટે ધ ગોલ્ડન શેફ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય એન્ડ એન્જોય યોર ફૂડ.